અમરેલીના ફોરવર્ડ સ્કૂલના મેદાનમાં અમરેલી નગરપાલિકા સંચાલિત જન્માષ્ટમી લોકમેળાનો શુભારંભ કરવામાં આવ્યો હતો। કોરોનાના કપરા સમયના 2 વર્ષના વિરામ બાદ અમરેલીના આંગણે શહેરના ફોરવર્ડ સ્કૂલના મેદાનમાં અમરેલી નગરપાલિકા સંચાલિત જન્માષ્ટમી લોકમેળાનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો। જન્માષ્ટમી લોકમેળાનું સાંસદ નારણભાઈ કાછડિયાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું। અમરેલી શહેર તેમજ જિલ્લાના નગરજનો માટે જન્માષ્ટમીની રજાઓનો આનંદ માણવા માટે અને ખાસ કરીને બાળકોને પૂરતું મનોરંજન મળે તે માટે જાયન્ટ ચકડોળ, ટોરા ટોરા, ઝૂલતી હોડી, બ્રેકડાન્સ જેવી અનેકવિધ રાઇડ્સ સાથે ખાવા પીવાના તેમજ ખરીદી કરવા માટેના વિવિધ સ્ટોલની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે। તો અમરેલી નગરપાલિકા સંચાલિત જન્માષ્ટમી લોકમેળામાં અમરેલી શહેર અને જિલ્લાની જનતાને જન્માષ્ટમી લોકમેળાનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે। આ પ્રસંગે સાંસદ નારણભાઈ કાછડિયા, નગરપાલિકા પ્રમુખ મનીષાબેન રામાણી, જિલ્લા પંચાયત પ્રમુખ રેખાબેન મોવલિયા, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ કૌશિકભાઈ વેકરિયા, અમરેલી નગરપાલિકા કારોબારી ચેરમેન સુરેશભાઈ શેખવા, શિક્ષણ સમિતિ ચેરમેન તુષાર જોશી, સારહી યુથ ક્લબ અમરેલીના પ્રમુખ મુકેશભાઈ સંઘાણી, અમર ડેરી ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા સહિત અમરેલી શહેરના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। મેળાના શુભારંભે જ અમરેલી શહેરની જનમેદની ઉમટી પડી હતી। ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી રેખાબેન મોવલિયા, એવા જ આપણા અમરેલી શહેરના પ્રથમ નાગરિક નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી મનીષાબેન રામાણી, આપણા અમર ડેરીના ચેરમેન ભાઈ શ્રી અશ્વિનભાઈ સાવલિયા, વાઇસ ચેરમેન ભાઈ શ્રી મુકેશભાઈ છંઘાણી, પ્રદેશ યુવા મોરચાના મહામંત્રી ભાઈ શ્રી મનીષભાઈ સંઘાણી, બેન શ્રી ભાવનાબેન ગોંડલિયા, ભાઈ શ્રી તુષારભાઈ જોશી, ભાઈ શ્રી નીતિનભાઈ રાજપરા, ભાઈ શ્રી ભાવેશભાઈ શહેર ભાજપના પ્રમુખ શ્રી, ભાઈ શ્રી રમેશભાઈ વિઠલાણી, હમણાં જ દિલ્હીમાં પણ ડંગો માર્યો એવા શીતલ આઈસ્ક્રીમ હમણાં દિલ્હી પહોંચાડી દીધું, ભાઈ શ્રી દિનેશભાઈ ભુવા, ભાઈ શ્રી સુરેશભાઈ જેકવા, ભાઈ શ્રી ગંજામભાઈ ત્રાપસિયા, તેમજ મંચ ઉપર બિરાજમાન તમામ નગરપાલિકાના સભ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો અને પત્રકાર મિત્રો, હજી સાવરકુંડલા મેળાના ઓપનિંગમાં જવાનું છે એટલા માટે અહીંયા પહેલાં પ્રવચન થવાનું છે, એટલા માટે આજે જ્યારે નગરપાલિકા દ્વારા આયોજિત આ મેળોની શરૂઆત આજે થઈ રહી છે ત્યારે ખરેખર નગરપાલિકાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આ સુંદર એવું કાર્ય કર્યું છે। અમરેલી શહેર અને અમરેલી જિલ્લાની જનતાને આ લોકમેળો માણવા માટેની એક અનોખી તક મળવાની છે ત્યારે, કારણ કે આપણે છેલ્લા 2-3 વર્ષથી કોરોના કાળમાંથી પસાર થતા હતા એટલે આપણને આવો કોઈ પણ પ્રકારનો આનંદ મળતો નહોતો, પરંતુ સૌરાષ્ટ્રની આ પરંપરા અને સૌરાષ્ટ્રની પુરાતની આખી સાંસ્કૃતિક ધરોહર, આમ તો બોલવું એટલે અમારી માટે અઘરું, કારણ કે આ ગ્રાઉન્ડમાં આવી એટલે અમને એવું યાદ આવે 2003 ની પરિસ્થિતિ, પહેલી વાર જયારે સહારી યુથ ક્લબના માધ્યમથી આ ફોરવર્ડના ગ્રાઉન્ડમાં મેળો કર્યો એટલા માટે આ વગળવું થોડાક પુરાણી યાદો છે, એમ જરૂરી છે। ત્યારે આ ગ્રાઉન્ડમાં કોઈ રાઇટ્સ વાળો આવવા માટે તૈયાર નહોતો, કૌશિકભાઈ અમરેલીની જે છાપ હતી એ લુખ્ખાગીરી, એમાં તંત્રની પણ આરવાર જવાબદારી ઓમિક હતી, લોકોની પણ હતી કે મફતમાં બેસવું, આવા સંજોગોમાં જ્યારે અમરેલીમાં કોઈ રાઇટ્સ માટે આવતા નહોતા ત્યારે સહારીના તમામ મેમ્બરો 60-40ના માધ્યમથી એક એક રાઇટ્સ ઉપર આજે સહારીના સભ્ય બેઠા હતા અને એક પાછો વિશ્વાસનો માહોલ ઊભો કર્યો ત્યારે
आज अमरेली में आ राइड्स आवा माटे तैयार थई थी त्यारे आज अमरेली नगरपालिकाना एवा घणा सभ्य छे अत्यारे हाल के जे ई राइड्स ना टिकिट बारी उपर बैठा था एमना हूँ एवं मानो तो तमारा टाउन पालिकाना चेरमेन भाई पिंटू भाई शिक्षण समिति ना चेरमेन छे भाई सुरेश भाई कारोबारी चेरमेन छे हूँ पोते पण छु घणा एवा लोको हता के जे एक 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 राइड्स उपर टिकिट बारी उपर बैठा था સભ્યશ્રીઓ હોદેદારશ્રીઓ મહેમાનો અને આ મેળો માણવા માટે પધારેલા સૌ નગરના શ્રેષ્ઠીજનો ભાઈઓ અને બહેન પાણીનો સ્ટોલ નાખીને કે મને પાણીનો સ્ટોલ આપજો વ્યવસ્થાનો કાર્યક્રમ હોય પણ એ હંમેશા વ્યવસ્થાના કામમાં હોય નગરપાલિકાના ઇતિહાસમાં આપણને ખબર નથી પણ બહુ નોંધ લેવા જેવી બાબત છે નગરપાલિકાના પ્રમુખ ભલે મનીષાબેન રહ્યા પણ ચંદુ એના આસિસ્ટન્ટ તરીકે પહેલો વહેલો એક માણસ એવો જોયો છે કે કોરોનાના કાળમાં ખંભે બાટલા નાખીને જતો હોય ને તો એ ચંદુ રામાણી હતો કે મેળો કરવો એટલે સામાન્ય બાબત છે નક્કી કરો ને મેળો થઈ જાય એવું નથી પણ એમની મંજૂરી માટે કેટલા વળ ખાવા પડે કેટલા ફોન કરવા પડે કેટલું એનું ફોલોઅપ લેવું પડે કાગળની પ્રોસેસ કેટલી કરવી પડે નીતિ નિયમ મુજબ બધે જ સેફટી વાઇઝ પ્રોસેસ બધી કરવાની હોય છે ને એ પ્રોસેસમાંથી પ્રસાર થયા પછી આપને મંજૂરી મળતી હોય છે લોકોને મનોરંજન મળે એ માટે નગરપાલિકા હંમેશને માટે તત્પર હોય છે હમણાં અશ્વિનભાઈ વાત કરતા હતા કે મેળે મેળે મોરેલીઓ મળે પહેલાં અમારા વર્ષો પહેલાં 25 વર્ષ પહેલાંની વાત કરવી આમથી રંગપુરથી આવે આમથી પ્રતાપપરામાંથી આવે અને મેળામાં મુલાકાત થાય ત્યારે મુલાકાત થઈ શકતી હતી કારણ કે બીજી એણે વાત કરી કે વ્યવસ્થા નહોતી તો મળવું તો ક્યાં મળવું તો મેળામાં ભેગું થવાનું એક ટપાલ અશ્વિનભાઈથી લખે રંગપુર પૂગે આ તારીખે હાથમ આઠમમાં તમે પધારજો એટલે એ પ્રકારની વ્યવસ્થામાંથી પર રહી અત્યારે સમય સાથે સાથ મિલાવવો પડે પણ સાથોસાથ હું સારી યુથ ક્લબને પણ અભિનંદન આપું આ મેળાના માધ્યમથી સાહરી દ્વારા જે પણ મેળામાં પ્રોફિટ થતો 7-8 લાખ 10 લાખ જે પ્રોફિટ થાય એ લોકોની સેવાકીય માટે સેવાની પ્રવૃત્તિમાં એ પૈસા વપરાતા